મજામાં ને? વેલકમ ટુ ધી ન્યુ બ્લોગ. કેમ છો? અરે ધ્યાના જો અહીંયા નાસ્તો કરે છે અને સવારનું બધું જ કામ થઈ ગયું છે અને બસ હવે કપડાં સુકવવાના છે. કપડાં એક ધોવા નાખ્યા છે મશીનમાં અને બાકી બધું ઘરનું કામ બાકી થઈ ગયું છે એકદમ. અને બસ બપોરની રસોઈ બાકી છે. કાલે આપણે જે મુખવાસની તૈયારી કરી હતી એ અત્યારે મસ્ત અડધી ઓલમોસ્ટ સુકાઈ ગઈ છે. અત્યારે જીવ પાછી તડકામાં નાખીશ એટલે સરસ કડક એકદમ થઈ જાય અને પછી આપણે શેકશું એને. તડકે મૂકી દઈશ એટલે સરસ મજાનો થઈ જાય. તડકે જો પારીએ રાખી દઈશ. હા મમ્મમ છે. હા હાલો લો મમ્મમ અંદર લઈ લ્યો. હાલો અહીંયા ન બેસાય, જો અહીંયા ધૂળ ઉડે. હાલો ધૂળ ઉડે છે. હા તો હાલો અંદર. વાપુડી તો જો, વાપુડી તો જો શું કરે હે હે એ ના લાગી જાય મારા દીકરા. તું હાલ હવે. જો આ 4 ફુગા તો આ પાણી વાળા ભરી દીધા છે અને 1 ફુગો આ હવા વાળો અને 1 ફુગો જો અહીંયા હજી તોડ્યો જો એનો આ રહ્યું રબર. તો હજી બેન ને શું કરું? હજી ફુગા દે. હવે ક્યાંથી લઈ આવવા? શું જોઈએ? હજી દે. એને હટાડી દીધી આ ક્રોસમાં કરી દીધી ટીપાઈ. હાલ માં દીકરો હાલ આવતો. શું જોઈએ મારા દીકરાને? ના અરે આવવાનો પ્રોગ્રામ જા. હે હજી દે, હજી દે. શું જોઈ? ફુગા જોઈ? હે ક્યાં ફુગા? ક્યાં હે? અહીંયા હે મારો દીકરો? હે મારો દીકરો નથી? હે હે લેવા જાઉં? હે નથી લેવાતું. ના લેવાય આવો કે હવે થોડી શાંત થાય. આનું શું કરવું? આ ઢેફાનું જોઈ લેજો. જો ખાલી 3 ફુગા લીધા તો હજી એને સંતોષ થયો. હજી ફુગા હવે કઈક મોટું મૂળમાં આવ્યું. હા અત્યારની પરજા. વાહ ભાઈ વાહ. ભલે રમે હવે. હાલો હવે રસોઈ કરી નાખી. જો 11:15 વાગી ગયા છે અને જો અત્યારે રસ બનાવું છું. રસ, રોટલી અને બટાકાનું શાક. આવી જાઓ મસ્ત જમવા. બધાને ઇન્વિટેશન છે. એકદમ મસ્ત ઠંડો ઠંડો રસ તૈયાર છે. આ જો આમચૂર બનાવવા માટે મેં કેરી રાજાપુરી લીધી હતી અને એને કાલ મેં સાંજના મીઠામાં ભેળવીને એકદમ રાખી દીધી હતી. જો અત્યારે આટલું પાણી નીકળી ગયું છે. સવારમાં નિતારવા મૂકી દીધી છે. અત્યાર સુધી અત્યારે સુકવાય એમ છે નહીં અત્યારે આ કેરીને, કેમ કે એટલી ધૂળ ઉડે છે ને એટલો ગાંડો પવન થયો છે કે વાત જ પૂછોમાં તમે. એટલે આ પવનમાં ને આ ધૂળમાં અત્યારે કાંઈ વસ્તુ બહાર સુકવવા જેવું છે નહીં. મેં કેમ ગોટલી સુકવી હતી એ પારી ઉપર છે તો હમણાં જ એને હું લઈ લઈશ. અહીંયા ઓછી ધૂળ ઉડે છે તો હવે આમાં તો ભીના ભીનામાં ચોટી જાય એટલે એને સુકવી નથી બહાર. પંખે જ સુકવીશ હમણાં અત્યારે. અને પછી આની બહુ કંઈક ખાસ રેસીપી નથી. આમચૂર પાવડર બનાવવું છે બસ. મીઠામાં ભેળવીને રાતના રાખી દીધી હતી અને અત્યારે એને સૂકવી દઈશ અને એકદમ સુકાઈ જાય પછી એને મિક્સરમાં ક્રશ કરી લઈશ અને પાવડર એકદમ ફાઇન પાવડર બનાવી દઈશું. બસ આ જ રેસીપી છે. નરેન્દ્રને હજી આવતા વાર લાગશે થોડી, તો પછી હું થોડી વિડીયોની એડિટિંગ કરી લઉં. અને ધ્યાના એકદમ રોઈન કકડાટ કરીને સૂઈ ગઈ છે થાકી. અને ઉઠે એટલે એને ગરમા ગરમ થોડુંક જમાડી દઈશ. એટલે અત્યારે એ વિડીયોની એડિટિંગ કરી દઉં
અને નરેન્દ્ર આવે એટલે એકદમ ગરમા ગરમ રોટલી બનાવીશ. હે માથે હાથ ધરો તમારો. અહીંયા જોજો કેમ નરેન્દ્ર આવી ગયા ને 2 વાગી ગયા ને જમી પણ લીધું છે અમે લોકોએ. અને હવે બસ જો મોબાઈલ જોતા જોતા વાતું ચીતું કરીએ છીએ ને ક્યાં ફરવા જવાની વાતું હાલે? બાલી ખાલી વાતું જ કરવાની હો, બાકી જવાનું નહીં. હા એ કહી દો ખાલી વાતું કરીને એન્જોય તો કરી લઈ, બાકી આપણે ખબર જ છે આપણે નાના છોકરા, આપણે કંઈ જઈ યોગી નહીં અહીંયા. તો બસ બાલીની વાતું કરાય, પછી ક્યાંની સિમલા મનાલી ને એવી વાતું કરાય, બાકી જવાય નહીં અત્યારે. ઉનાળામાં ખાલી વાતું કરીએ ને તો ઠંડક આવી જાય. મજા આવી ગઈ નહીં? હંમેશા નરેન્દ્રનું રિસર્ચ આવું જ ચાલતું હોય કે બાલીનો વિડીયો કોણ કોણ ત્યાં ફરવા લઈ જાય ને કયા ટુરિસ્ટ ને એવું બધું. જો કોઈને એવું ફરવા જવાનું ને કાંઈ ઇન્ફોર્મેશન જોતી હોય તો આ માસ્ટર છે, તમારે એને પૂછું, બધી ખબર હોય એને. હોય કઈ ટ્રેન ને કઈ બસો ને કઈ પ્લેનની ખબર હોય. પ્લેનનું ના પૂછતા એ ના ખબર હોય પાછું. નહીં નરેન્દ્ર રોટી દી હાલો મમ્મી શું હાલ દો શું દો હાલ દો શું જોઈએ લે હા શું તો ફટાકો છે ત્યાંના ઉઠી ગઈ ને હવે જમવાનું ચાલે છે. ત્યાંના ને 2:30 વાગ્યા છે. ત્યાંના બેન ઉઠાય ને તો એકદમ સરસ કે ગોટલી એકદમ કડક થઈ ગઈ છે. બતાવું તમને, એકદમ સરસ કડકડી થઈ ગઈ. ગોટલીને સરસ એકદમ ઉપરથી તારવીને હવે આટલી ક્રિસ્પી સરસ થઈ ગઈ છે. હવે એને સંચળ ઉમેરશું આપણે. એકદમ સરસ શેકાઈને તૈયાર થઈ ગયો છે ગોટલીનો મુખવાસ. એકદમ અત્યારે તો સેજ નોર્મલ એવી પોચી છે, કેમ કે એકદમ ગરમ છે. જેમ સુકાશે ઠરશે એવી રીતે એકદમ ક્રિસ્પી થઈ જશે. સરસ બ્રાઉન કલરની મેં શેકી લીધી છે. અને અત્યારની ગરમી પણ અનહદ છે, જોઈ શકો તમે મને. એકદમ આટલી ગોટલી શેકી ત્યાં તો ગરમ એટલી પરસેવો થઈ ગઈ. અને ડીશ પણ હવે ગરમ થઈ ગઈ છે, તો હવે નીચે રાખી દઉં અને આને ઠરવા દઈશ 1 થી 1.5 કલાક સુધી. અને પછી આને કન્ટેનરમાં ભરીને રાખી દઈશ, સ્ટોર કરી દઈશ. અને આજનો વિડીયો આપણે અહીં એન્ડ કરીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવા જ વિડીયા જો તમારે જોવા હોય તો નોટિફિકેશનને પણ ઓન કરી દો અને તમે લાઈક કરો, કેમ કે અમને ખૂબ મહેનત કરું છું વિડીયો બનાવવા પાછળ. નાની બેબી છે મારે, તો પણ આટલી મહેનત કરીને પણ હું તમારા માટે વિડીયો બનાવું છું. તો તમે સબસ્ક્રાઈબ કરો. વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ ફટાફટ કરી દો. થેન્ક યુ.